नत्वा संभं शिवं ब्रह्मा नागेशः कुरुते सुधीः बालानां सुखबोधाय परिभाषेन्दु शेखर सादरं नमो नमः। सर्वेषां व्याकरण जिज्ञासूनां कृते विशेषरूपेण शास्त्री तृतीयानां छात्राणां कृते परिभाषेन्दुशेखरे एकषष्टितमा इयं परिभाषा तो आपणे आवी रीते साठ परिभाषा जोई, कारण के बाध्य बीज जे द्वितीय प्रकरण चालू छे एटले स्वाभाविक छे के कंईक ने कंईक बाध्य बाध्य भाव हशे। तो एनी अंदर छे के अनंतरस्य विधिर्वा भवति प्रतिषेध, आ एक सेंटमी पद परिभाषा है। अंतर एटले दूर, तारी मारी वच्चे केटलो अंतर छे, अनंतर एटले समीप। एटला माटे कहे छे कि अनंतरस्य विधिर्वा भवति प्रतिषेधोवा, कारण के जे कोई सामीप्य समीपमां रहेलू कोई पण जे सूत्र होय ये विकल्प दे विधि करे के विकल्प थी प्रतिषेध करे, क्या विधि है मने आविधे किए छे आगळना अनंतस्य विधिर्वा भवति प्रतिषेध होवा, जे विधे किए छे के ननु करीने अवतरण छे थोड़ुक ननु वाच्छंदसी इत्यनेन शरीय पिच्च इति अनंतरस्य अपित्वस्य इव हे अपि विकल्पः स्यात्। એટલા માટે કા જે સમીપ હોય કા વિકલ્પથી વિધિ કરે કા વિકલ્પથી પ્રતિષેધ કરે, ટૂંકમાં સમીપ વિધિ વિધિ સૂત્ર જે જે હોય આગળ, એટલા માટે વાચ છંદસીનો નંબર તમે જોવો મને આવી રીતે શેરીય પિચ્ચે જોવો તો 3487 ને વાચ છંદસી છે 3488। વાચ છંદસી શું કરે છે તો હે અપિદ્વા, શેરીય પિચ્ચે જે સીના સ્થાનમાં હિ કરે છે એને અપિત વિકલ્પથી કરે છે, એટલા માટે રા રંધિન, કારણ કે આ વૈદિક પ્રયોગ છે એટલે વૈદિક પ્રયોગની અંદર પણ જોઉં તો આ છઠ્ઠા અધ્યાયમાં છે હિ અપિદ્વા, એટલા માટે અપિત વિકલ્પથી થાય એટલે રા રંધી આવું રૂપ બને આગળમાં, કારણ કે અપિત વિકલ્પથી થાય એટલે ક્યારેક વિદ્વત થશે ક્યારેક નહીં થાય, અપિદ્વત ભાવ થઈ જાય તો સરળ હતો કમાવિત, પણ આપણે જોવાનું આ છે કે જેવી રીતે કીધું કે અનંતર સમીપ કોઈ પણ વિધિ હોય કા વિકલ્પથી કાર્ય કરે કા વિકલ્પથી નિષેધ કરે, સમીપ સમીપમાં જાય આગળના, તો અહીંયા પણ હવે પ્રશ્ન થાય નનું કીધું એટલા એટલા માટે કે વા છંદસી, સૂત્રનો અર્થ એટલો જ થાય કે હિ અપિદ્વા, જે સીના મધ્યમ લોટલકાર મધ્યમ પુરુષ સિપના સ્થાનમાં જે હિ થાય એ હિને આ જે સે હે હિ અપિચ્છા સીના સ્થાનમાં હિ આદેશ કરે હિને અપિત કરે, પણ વા છંદ શું કરે છે વિકલ્પથી અપિદ્વદ ભાવ થાય, તો એટલા માટે અહીં પ્રશ્ન એ થાય, કારણ કે અહીં કીધું આગળ કોઈ પણ એક વિધિ થાય એટલે અહીં બે વિધિની શક્યતા છે, મૂળ સમજી લો ખાલી આગળ પરિભાષાનો કોઈ પણ પરિભાષાનું અવતરણ સમજી લ્યો એટલે કંઈ વધારે નથી, મૂળ સમજી લ્યો આગળ, કારણ કે અહીં બે કાર્ય થઈ શકે, હિને અપિત થાય વિકલ્પથી અને જે સિનાસ્તનમાં હિ થાય હિ પણ વિકલ્પથી થવો જોઈએ, આ પ્રશ્ન છે, પ્રશ્ન આ છે, એટલે એક વખત થાય ને એક વખત ન થાય, પણ અહીંયા તો બરાબર છે કે હિને અપિદ્વત ભાવ કરે છે એ તો વા છંદસી, પણ પ્રશ્ન એમ થાય કે જેવી રીતે વા છંદસી ઇત્યનેન સે હે હિ અપિચ ઇતિ અનંતરસ્ય અપિત્વસ્ય ઇવ હે અપિ વિકલ્પઃ સ્યાત્, સીના સ્તનમાં હિ આદેશ પણ વિકલ્પથી થવો જોઈએ, કારણ કે હિનાએ અપિતવદ ભાવ એટલે અપિતવદ ભાવ વિકલ્પથી કરે છે એટલે એક એક વખત કરે છે ને એક વખત નિષેધ કરે છે, જે તમે કયો એ આગળમાં અનંતરસ્ય વિધિર્વા ભવતી પ્રતિષેધો વા બે થઈ ગયો,
કે વિકલ્પથીન છે, વિકલ્પથી હિને અપિતવદ ભાવ કરે છે, અને એક પક્ષે એવો અર્થ થાય કે અપિતનો નિષેધ કરે છે. એટલા માટે પ્રશ્ન આ છે કે શૈર્ય પિચ્ચ આમરો વા છંદસી આનો 88મો નંબર છે અને શૈર્ય પિચ્ચનો 87મો નંબર છે. તો પ્રશ્ન થાય કારણ કે ડાબી બાજુને સમીપ કહેવાય ને, જમણી બાજુને સમીપ કહેવાય, સામેની સમીપ કહેવાય ને, પાછળવાળાની સમીપ કહેવાય. એટલે જે 87મો જે સૂત્ર છે શૈર્ય પિચ્ચ 87મો, એના માટે 86મું સમીપ કહેવાય અને 88મું સમીપ કહેવાય આગળ. પણ વાત છંદ શું કહે છે, હિ અપિદવા. પણ પ્રશ્ન એટલો કરે છે અહીંયા કે હિને અપિદવત ભાવ કરે છે, પણ જે સામીપ્ય જે વિધિ હોય તો એ પ્રમાણે જોઈએ તો સિંહાસનમાં હિ આદેશ પણ વિકલ્પથી થવો જોઈએ. પ્રશ્ન આ છે એટલે કહે છે કે ઇતિ અનંતરસ્ય અપિત્વસ્ય ઇવ હે હે અપિ વિકલ્પ સ્યાત, એવી રીતે તથા બીજી એક શંકા કરે તથા નેતિ. એ દાદી સિચ પર હોય તો વૃદ્ધિ ન થાય, એ દાદી સિચ પર હોય તો પ્રાગોપ્તમના સ્યાત કરી નાખવા. નેટીનું મને નેટી ઇતિ નિષેધ અનંતર હલંત લક્ષણાયા ઇવ હલંત લક્ષણા વદ વ્રજ હલંત સ્યાચ વદ વ્રજ હલંત સ્યાચ, આ હલંત લક્ષણ વૃદ્ધિ કરે છે. ઇવ સિચિ વૃદ્ધિ મૃજે વૃદ્ધિઓ અપી સ્યાત, કારણ કે આ બધા ઈ જ છે આગળમાં. તો નેતિ જે નિષેધ કરે છે કોનો નિષેધ કરે છે, તો કે વદ વ્રજ હલંત સ્યાચ, વદ વ્રજ હલંત સ્યાચ, સિચ પર હોય તો વૃદ્ધિ થાય, પણ એ દાદી સિચ પર હોય તો વૃદ્ધિનો નિષેધ કરે છે. પણ આનો આ નિષેધ સિચી વૃદ્ધિ પરસ્મી પદ, સિચી વૃદ્ધિ પરસ્મી પદે શું, આનો પણ નિષેધ થવો જોઈએ, કારણ કે ઈગન નહીં કહે, અને મૃજર વૃદ્ધિ એનો પણ નિષેધ થવો જોઈએ આગળમાં. કારણ કે આ બધું જેવી તે કહે છે કે મને અત ઉક્ત ન્યાયક મૂળકમ એવ આહ મને કથયતિ, મૂકી દેવાના. અતએવ સંખ્યા વ્યયાદેર ગીપ, સંખ્યા વ્યયાદેર ગીપ સ્વાભાવિક છે કે આ સ્ત્રી પ્રત્યેમાં આપણે ભણી ગયા આગળમાં અમે. તો સંખ્યા વ્યાદેર ગીપ ઇતિ ગીપ ગ્રહણમ ચરિતાર્થમ તદ હિ અનંતરસ્ય ગીપો વિધિ અભાવા, ગીસો વિધિ અભાવાય. એના પછી જે સૂત્ર છે ઉધ, જે ઉધસો નંગ, હા મને આવી રીતે બહુરીહે હે ઉધસો ગીસ, બહુરી હે ઉધસો ગીસ, બરોબર છે. કારણ કે આજે કે સંખ્યા વ્યાદેર ગીપ એનો 26મો નંબર છે, અને બહુરી હે હે ઉધસો ગીસ આનો 25મો નંબર છે આગળમાં, 25મો નંબર છે. તો એની અનુવૃત્તિ આવતી હોય, એટલા માટે એની અનુવૃત્તિ આવતી હોય, કારણ કે એક જે ગીપ કરે છે એક ગીસ કરે છે, કારણ કે એની અંદર સામીપ્ય વિધિ જો વિકલ્પથી ને એકબીજા પરમા પૂર્વ પરમા જતી આવતી હોય તો આ સૂત્ર વ્યર્થ જાય આગળમાં. એટલા માટે કે અતએવ સંખ્યા વ્યાદે હે ઇતિ ગીપ ગ્રહણમ ચરિતાર્થમ તદ્ધિ અનંતરસ્ય ગીસો વિધિ અભાવાય, ગીસો વિધિ એટલે બહુરી હે હે ઉદસોંગસ, કારણ કે આપણે ભણી ગયા કુંડોધની કુંડમ ઇવ ઉધ યશ્યાહસ, કારણ કે કુંડ આવી રીતે બહુરી સમાસને કરી નાખી આગળ, કુંડો ધસ બની ગયો, કુંડો કુંડો ધસ બની ગયો, એટલે સ્થિત્વ યક્ષમાં શું થઈ જાય, અને પછી ઉધસો નંગ એનાથી અનંગ થઈ જાય આગળમાં, કારણ કે ગણિત સિંહના થાય. એટલા માટે આવી રીતે કરી અને અલ્લોપો નહન કરી નાખો, કુંડો ધની બની ઉધસ એટલે આચર ગાઈને આવ એને કહેવાય. એટલા માટે કહે છે કે ગીપ ગ્રહણમ ચરિતાર્થમ તદ્ધિ અનંતરસ્ય ગીપો વિધિ અભાવાય, કારણ કે આ જે સૂત્ર છે એ સૂત્ર ચરિતાર્થ છે, કારણ કે સૂત્ર ઉપરના કાર્ય ઉપર જેને ફલાણો પૂર્વમાં જાય છે એટલે સમજી લેવાનું કઈ બાજુ સારું હશે, એટલે ઉત્તર દક્ષિણ પશ્ચિમમાં સારું નહીં હોય, અવર્થ કરી લેવાનું. એટલે આવા આવા સૂત્રો જઈને
આવી આવી પરિભાષાઓ બની છે. લોકને જોઈને ન્યાય બન્યા છે, ન્યાયને જોઈને લોક નથી બન્યા. અને નક્તિ ચીતિ સૂત્રે દીર્ઘ ગ્રહણમ ચ ચરિતાર્થમ, કારણ કે નક્તિ ચી દીર્ઘશ્ચ આગળમાં, તદ્હી અનંતરસ્ય અનુદાત્તો ઉપદેશ ઇત્યસ્યૈવ નિષેધસ્ય અભાવાય. કારણ કે આ દીર્ઘ કરે ને અનુદાત્તો અનુદાત્તો ઉપદેશ અનતિ તો નતિ આદિનામ અનુનાસિક લોપો જલિંગીતિ આગળમાં એનો એનો નિષેધ કરવા માટે છે. અને મધ્યે અપવાદ ન્યાયાદિ અપેક્ષયા અનંતરસ્ય એવ ન્યાય પ્રબલ ઇતિ અષ્ટાવ્ય ઇતિ સૂત્રે કહ્યટ. એટલા માટે મધ્યે અપવાદ પૂર્વાન વિધિન બાધંતે નોત્તરાન, એના કરતા આગળ જે આ અનંતરસ્ય વિધિર્વા ભવતી પ્રતિષેધો વા, આ ન્યાય જે પ્રબળ જે શ્રેષ્ઠ છે. આવું અષ્ટાભ્ય ઔષ ઇતિ સૂત્રે કહ્યત. અને હવે કહે છે કે પ્રત્યાશક્તિ મૂલકો અયમ વર્તતે ન્યાય. પ્રત્યાશક્તિ આશક્તિ પ્રત્યાશક્તિ સામીપ્ય, કારણ કે જ્યાં સામીપ્ય હોય સૂત્ર બાજુબાજુમાં હોય ન્યા ઇયમ પરિભાષા પ્રવર્તતે. આજે અનંતર છે વિધિર્વા ભવતી પ્રતિષેધ હોવા ક્યાં લાગે, અનંતર જોઈએ, અનંતર જ પ્રત્યાશક્તિ. એટલા માટે અને છેલ્લે તો કીધું છે આગળમાં એમ કે જેવી રીતે હું પણ કહેતો હું આગળમાં એમ એમ કે લક્ષ્યાનુરોધા ચ વ્યવસ્થા ઇત્યપિ પક્ષાંતરમ. અથવા સૂત્રના જે કંઈ નિયમો જોઈ જેને પરિભાષા બની, અથવા લક્ષ્યનો અનુરોધ હોવો જોઈએ આગળ. લક્ષ્ય ક્યુ સિદ્ધ કરવાનું છે, લક્ષ્યાનુરોધ હોય, લક્ષ્યૈક ચક્ષુષ્કાઃ વયમ સ્મઃ, એટલા માટે લક્ષ્યાનુરોધાચ ઇયમ વ્યવસ્થા વર્તતે. ઈએ કયો તો હાલ ને એક બાજુ એમ કહે છે કે પ્રત્યાશતી મૂલકો અયમ તત્ર તત્ર ક્વચિત સરિતત્વ પ્રતિજ્ઞા સામર્થ્યેન બાધ્યતે અયમ ન્યાય, એટલે ક્યાંક ક્યાંક આ પરિભાષાનો પણ બાદ થઈ જાય છે. અને તિદ્ધાણે દ્વય સદ્દને માત્ર તયપ ઠક થઈ કઈ કરપહ ઇતિ ડાપા વ્યવહિતસ્યાપી ગીપો વિધિ. કારણ કે જે આગળ જે ડાપ થાય છે એનાથી વ્યવહિત હોવા છતાં પણ આ ગીપ થાય છે. અને ન સત્સુ શ્રાદિભ્ય ઇત્યાદિના દ્વયોરપી તાપ ગીપોહ પ્રતિષેધ ઇયમ ચ શ્રી સર્વનામ સ્થાનમ ઇત્યાદો ભાષ્ય સ્પષ્ટા ઇતિ અન્યત્ર વિસ્તર. આવી રીતે જોઈએ તો આ જે પરિભાષા છે અનંતરસ્ય વિધિર્વા ભવતી અથવા અનંતરસ્ય પ્રતિષેધો વા, તમે જે કંઈ કહો એ આગળમાં, જે તમારી ઈચ્છા ઉપર આધાર આગળમાં. એટલા માટે જે આની અંદર વા છંદસીન શેરીય પિચ્ચે ખાલી એક એક છૂટા જાઓ અવતરણ ખાલી જોઈ લ્યો આગળમાં, મને છેલ્લે એટલું તો કરી જ લેવાનું. કારણ કે નીતિ છે એ વધવૃજ અનંતસ્યા ચહનો બાદ કરે છે, એટલા માટે એક છે એ બધાનો બાદ ન કરી શકે. કોઈ પણ હોય, ભગવાન હોય તોય ભગવાનની ઉપર નિયમ હોય, બધાનો બાદ ન થાય. એટલા માટે નેટી છે એ વધવૃજ અનંતસ્યા ચહનો બાદ કરે, પણ સિચિ વૃદ્ધિ પરસ્મી પદેશુ કે મૃજ વૃદ્ધિ, આવા જે જે વૃદ્ધિ વિધાયક જે જે સૂત્રો છે તે સૂત્રોનો બાદ કરી શકે નહીં. તો આવી રીતે જે પરિભાષા આપણે જે કંઈ જોઈ છે તે પરિભાષા જોઈએ તો આમ નાની છે આગળમાં. તો આવી રીતે આ અનંતરસ્ય વિધિર્વા ભવતી પ્રતિષેધ હોવા આ પરિભાષાને અહીં સમાપ્ત કરું છું. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.